રાજકોટની જીવાદોરી ગણાતો આજી ડેમ ભરાઈ જતા મુખ્યમંત્રી રૂપાણી દ્વારા નીરના વધામણા કરવામાં આવ્યા હતા. રાજકોટમાં ચાલુ સીઝનમાં પડેલા સારા વરસાદના કારણે શહેરને પાણી પૂરું પડતા તમામ ડેમો વરસાદી પાણીની સારી આવક થશે, જેને લઈને રાજકોટવાસીઓમાં પણ ખુશી જોવા મળી રહી છે. મુખ્યમંત્રીના હોમ ટાઉન રાજકોટમાં પૂરતો વરસાદ પડતા પાણીની સમસ્યા ભૂતકાળ બની ગઈ છે તેવું પણ વિજયભાઈ રૂપાણીએ જણાવ્યું હતું. મુખ્યમંત્રી વિજય રૂપાણી મારવાડી કોલેજ ખાતે હેકથોનનો પ્રારંભ માટે પણ પહોંચ્યા હતા. 250થી વધુ ટીમ દ્વારા હેકથોન અંતર્ગત રાજકોટ શહેરને લગતા વિવિધ પ્રશ્નોનું ટેકનિકલ સોલ્યુશન 48 કલાકમાં તૈયાર કરવામાં આવ્યું હતું. આ સાથે જ તેમણે જણાવ્યું હતું કે ગુજરાતનો યુવાન ઇનોવેશનથી જોબ સીકર નહીં પરંતુ જોબ ગીવર બને તે માટે દરેક યુનિવર્સિટી રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ પર વધુ ધ્યાન આપે તે જરૂરી છે. કોંગ્રેસના લોકો સ્વયંભૂ રાજીનામા આપી રહ્યા છે અને ભાજપ ઉપર આક્ષેપ કરવો એ વ્યાજબી નથી. કોંગ્રેસના લોકો પોતાની કોંગ્રેસને સાચવી શકે એવી સ્થિતિમાં નથી અને એટલે જ ધારાસભ્યોને બેંગ્લોર લઈ જવા પડે એ દેખાડે છે કે એના ધારાસભ્યો ઉપર એમને ભરોસો નથી, એમને વિશ્વાસ નથી, એમના ધારાસભ્યો કોંગ્રેસ છોડીને વયા જશે એ ડરથી આ બધું કરી રહ્યા છે. એથી વિશેષ કશું નથી. રાજકોટમાં કોંગ્રેસ દ્વારા ગઈકાલે રાત્રે કાર્યક્રમ કરવાનો નક્કી કરવામાં આવ્યું છે. 10 વાગે કોંગ્રેસના દરેક કોર્પોરેટર અને પબ્લિક રાજકોટમાં આજી ડેમનું પાણી આવ્યું છે એના માટે એને વધારણા કરવા માટે જઈ રહ્યા છે. ત્યારે મુખ્યમંત્રીની બે માનુષી વર્ણન આપ જોઈ રહ્યા છો. પોલીસે જે રીતે અમારી ઉપર અમાનુષી વર્ણન વર્તન કર્યું છે એને સખત શબ્દો વખોડી કાઢી છે. પોલીસને પણ ચેતવણી આપે છે કે આવતીકાલ કોંગ્રેસ ને ત્યારે તમારે પણ નોકરી કરવાની, ધ્યાન રાખીને નોકરી કરો, આટલી ચમચાગીરી બંધ કરો. અને ભાજપને પણ અમારી ચેતવણી છે, આપ જૂના દિવસો ભૂલી જાઓ, આગામી દિવસોમાં તમારી એની એ જ પરિસ્થિતિ છે એ પણ ધ્યાન રાખજો.